કડવું 52મું વર્ષા ઋતુ વહી ગઈ રે રમતા રંગવિલાસ સુખ પામ્યા ઘનું રે એટલે આવ્યો અશ્વિન માસ. અશ્વિન માસની આવી ત્યાં તો શરદ પૂનમની રાત માનેક કઠારી પૂર્ણિમા રે ઉત્તમ દિવસે આસો માસ. ચંદ્રમાને કિરણે બેઠા હિંડોળે નરનાર હાસ્ય વિનોદ મારે કરતા વિવિધ વિલાસ. રક્ષક રાયનો રે તેને દીઠી રાજકુમારી કન્યારૂપ ક્યાં ગયું રે ઓખા દિશે મોટી નારી. ચિત્રલેખા ક્યાં ગઈ રે એકલી દિશે છે ઓખાય રાતી રાતી આંખલડી રે ફૂલી ફાલી દિશે છે કાય. હિંડે ઉર ઢાંકતી રે થયા છે નખઘાત અધર પર શ્યામાના રે કોઈ પુરુષ દંતનો ઘાત. સેવક સંચર્યો રે એવો દેખીને દેદાર મંત્રી કૌભાંડને રે જઈને કહ્યા સમાચાર. પ્રધાન પરવર્યો રે જ્યાં અસુર કેરો નાથ રાયજી સાંભળો રે મંત્રી કહે છે જોડી હાથ. લૌકિક વાર્તા રે કાંઈ આપણને લાંછન જીભ્યા છેદીએ રે કેમ કહીએ વજ્રવચન. બાળકી તમ તની રે તે તો થઈ છે નારી રૂપ વાર્તા સુની રે આસનથી ઢળ્યો ભૂપ. ધ્વજા ભાંગી પડી રે એ તો અમથી અકસ્માત બાણ કોપ્યો ઘણો રે મંત્રી સાંભળ સાચી વાત. શિવે કહ્યું તે થયું રે તારી ધજા થશે પતન તે વારે જાણજો રે રીપુ કોઈક થશે ઉત્પન્ન. જાઓ મંત્રી તમે જુઓ પુત્રી કેરી પેર તેને કોઈ જાણે નહીં તેમ તેડી લાવો ઘેર. પ્રધાન પરવર્યોને સાથે ડાહ્યા ડાહ્યા જન ઓખાજી માડીએ રે હેઠે રહીને કહે વચન. કૌભાંડ ઔચર્યો રે ઓખાજી દ્યોને દર્શન ચિત્રલેખા ક્યાં ગઈ રે ચાલો તેડે છે રાજન. ઓખા થરથર ધ્રુંજતી રે પડી પેટમાં ફાળ શું થાશે નાથજી રે આવી લાગી મહાજંજાળ. રખે તમે બોલતા રે નાથજી દેશોના દર્શન મુખ ઉડી ગયું રે ઓખા નીર ભરે લોચન. બાળા બહુ વ્યાકુળી રે કાંઈ કદડી કે રે વર્ણ કણસ કસ્યા વીણા રે કંચુકી પહેરી અવડે વર્ણ. બાળા બહુ વ્યાકુળી રે કાંઈ કદડી કે રે વર્ણ કણસ કસ્યા વિના રે કંચુકી પહેરી અવડે વર્ણ. બારીએ બાળકી રે ઊભી રહી છે ત્યાં આવી કૌભાંડે કુંવરીને રે અભય વચને બોલાવી. ચિત્રલેખા ક્યાં ગઈ રે તું એકરડી દિશે બાળ કન્યારૂપ ક્યાં ગયું રે ખીજાશે બાણાસુર ભૂપાળ. શરીર સંકોચતી રે કરતી મુખડા કેરી લાજ ઘરમાં કોણ છે રે મુજને સાચું કહો ને આજ. ગંડ સ્થળ કર ધરી રે કોઈ પુરુષ દંતનો ઘાત સણગટ તાણતી રે બોલી ઓખા ભાંખી વાત. શરીર સારું નથી રે ચિત્રલેખાએ કીધું શયન તેને હું આકળી રે દુઃખથી નીર ભર્યું લોચન. મંત્રી ઔચર્યા રે ઓખા બોલી આળ પંપાળ હેઠા ઉતરો રે નહીં તો ચડીને જોઈશું માળ. માળ જોઈશું તમ તનો ભાંગશે તમારો ભાર રે એવું જાણી હેઠા ઉતરો રાય કોપ્યો છે અપાર રે. કડવું 53મું કન્યાએ ક્રોધ જણાવ્યો હાકોટ્યો પ્રધાન લંપટ બોલતા લાજે નહીં ગળપણે ગઈ શાન. પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો બોલતો શુદ્ર વચન એ વાત સારું કરવી જોઈએ જીબરડી છેદન. હું તો ડહ્યો દાનવ તને જાણતી ભારે ખમરે કૌભાંડ એવું આળ કોને ન ચડાવીએ ભાંગી પડે રે બ્રહ્માંડ. કહેવા દેને મારી માતને પછી તારી વાત હત્યા આપું તુજને કરું દેહનો પાત. કૌભાંડ લાગ્યો કંપવા પુત્રી પરમ પવિત્ર પછી કાલાવાલા માંડ્યા જાણ્યું સ્ત્રી ચરિત્ર. બાઈ રાજાએ મને મોકલ્યો લોકે પાડ્યો વિરોધ ઓખાજી પૂછવા માટે આવડો સો ક્રોધ. એવું કહેતા સેવક મોકલ્યો બાનાસુરની પાસ રાજાએ મંત્રીને કહેડાવ્યું જુઓ ચડીને આવાસ. કૌભાંડ કોપ કરીને ગાજ્યો વગડાવ્યા નિશાન માળિયેથી બંને ઉતરો બાણાસુરની આન. દાસને આપી આજ્ઞા સ્તંભ કરો ને છેદન ઓખાએ આંસુડા ઢાળ્યા ચંપાસે સ્વામીન. હાકોટો અસુરનો સાંભળી ઊભો થયો અનિરુદ્ર મેઘની પેઠે ગાજ્યો કંપી નગરી બદ્ધ. મંત્રી કહે સુભટ સાંભળો કોઈ જોધો બોલ્યો અહીં આપના નાદે ઉઠ્યો મેઘ શબ્દેથી સહી. ઓખાએ નાથને બાથમાં ઘાલ્યા શું જાઓ છો વહી માંડી જુઓ જુદ્ધને હળવા જાઉં કહી. આસો ઉધમ વળવા તણો નથી બાપનું ગામ દાનવને માનવ જીતે નહીં હોય ઋતુ સંગ્રામ. નાથ કહે સુન સુંદરી વાત સગડે થઈ હવે ચોરી સાની આપને બેસીએ બારીએ જઈ. જઈ બેઠા નરનારી બંને વાત વિપરીત કીધી રે છજે બેઠા કાન કુંવર ઓખા ઉછંગે લીધી રે. કડવું 54મું જોડી જોવાને જોધો મળ્યા ટોળેજી ઓખાને બેસાડી અનિરુદ્ધે ખોળેજી. કંઠમાં બાવલડી ઘાલીને બાળાજી દેખી કૌભાંડને લાગી જ્વાળાજી.
જ્વાળા પ્રગટી ઝાડ પ્રગટી સુબડ દોડ્યા સબડા, મંત્રી કહે ભાઈ સબળ શોભે જેમ હરી ઉછંગે કમળા. લઘુ સ્વરૂપને લક્ષણવંતો આવી સૂતા સંગ બેઠો, જ્યાં સ્પર્શ નહીં પંખી તણો તે માળિયામાં કેમ બેઠો. નિશંક થઈને છજે બેઠા નિર્લજ્જ નર નારી, હાસ્ય વિનોદ કરે ઘણો લજ્જા ન આણે મારી. ઓખાએ ઉત્પાત માંડ્યો ધાઈ ધાઈ લે છે સોઈ, પ્રધાન કહે એ પુરુષ મોટો કારણ દિશે કોઈ. અંબુજવરની આંખલડીને ભૃગુટી રહી ખમખમી, રોમવાળી વાંકી વળી વઢવા રહ્યો ટમટમી. માળ ઘેર્યો સુબટ સર્વે બોલે છે તાડ, અહો વ્યભિચારી ઉતર હેઠો એમ કહે કૌભાંડ. અલ્પ આયુષ્યના ધની જમ પૂરી જશે તું સત્ય, અસુર સરીખા રીપુ માથે કેમ થઈ બેઠો સ્વસ્થ. બાનાસુરની દીકરી તેને ઇન્દ્ર ન થાય આડ, તે રાજકુમારીની સંગે તું ચડીને બેઠો માળ. સાચું કહે જેમાં શીશ રહે કોણ નાત કુળને ગામ, યથાર્થ તું ભાખજે કેમ સેવ્યું ઓખાનું ધામ. અનિરુદ્ધ વળતા બોલ્યો સાંભળો સુભટ માત્ર, ક્ષત્રિય નંદન હું ઈચ્છાએ આવ્યો બાણનો જમાત્ર. મંત્રી કહે અલ્યા બોલ વિચારી ઉતરશે અભિમાન, જમાત્ર સાનો બાળક કોણે દીધું કન્યાદાન. અપરાધી પ્રાણી ઉતર હેઠો તને બાનરાયની આણ, આ દાનવ તારો પ્રાણ લેશે મરણ આવ્યું જાન. વિચાર જાન જીવ્યાનો જો પડ્યો રણવાસે ચૂપ, સિંહ હોય તો હાંકે ઉઠે પણ દિશે છે જાંબુક. બેવ જણાને જોઈને કૌભાંડ પાછો જાય, રાય પાસે જઈને કહે બધી વાર્તાય. સાંભળતામાં 4 લાખ યોદ્ધા મોકલ્યા તત્કાળ, તે ઓખાએ દીઠા આવતા પડી પેટમાં ફાડ. કડવું 55મું. કામિનીએ જ્યારે કટક દીઠું ઓખા થઈ નિરાશ, અરે દૈવ આ શું કીધું મનમાં હતી મોટી આસ. વાલા કેમ વળશો રે મારા પાતળિયા ભરથાર, વાલા કેમ વળશો રે અરે પિયું તમે એકલા કર્મા નથી ધનુષ ને બાણ, એ પાપી કોપિયો તે લેશે તમારા પ્રાણ. આછી પોળી ઘીએ જબોડી માહે આંબા રસ ઘોડી, તમે જમતા હું પીરસતી ભરી કનક કટોરી. આડોટે પાડોટે અવની પર રુદન કરે અપાર, બોલાવી બોલે નહીં નયને વરસે આંસુની ધાર. વળી બેસે ઉઠે ને વળી થાય વદન વિકાસન વીર, તીવ્ર બાણ જ્યારે છૂટશે સહેશે કેમ કોમળ શરીર. વાલા કેમ વળશો માં મારા પિતાને જાણ થયું, ને કટક મોકલ્યું પ્રૌઢ, પાપી બાપે કંઈ નવ જાણ્યું બાનાસુર મહામૂળ. વાલા કેમ વળશો માં. કડવું 56મું. ઘેલી નારી કાલાવાલા જે કરો તે ફોક, અમો એવું યુદ્ધ કરીએ તે જાણે નગરના લોક. તું જાણે પીયું એકલાને હાથે નહીં હથિયાર, તારા બાપે 4 લાખ મોકલ્યા તે મારે મન છે 4. તું જાણે પીયું એકલાને કર નહીં ધનુષ્ય ને બાણ, એક ગદા જ્યારે ફરશે ત્યારે લઈશ સર્વના પ્રાણ. ચિત્રલેખા ચતુર નારી વિધાત્રીનો અવતાર, ઓખાને તેનું ધ્યાન ધર્યું આવી માળ્યા મોજાર. અનિરુદ્ધે જોયું સૈયામાં ગદા તો 9 દીઠી, ચમકીને પૂછ્યું ચિત્રલેખાને અંગ લાગી અંગીઠી. ચિત્રલેખા કહે મહારાજ હું તો ચતુર થઈને ચૂકી, મેં જાણ્યું મુજને મારશે ગદા દ્વારિકામાં મૂકી. અનિરુદ્ધ કહે સાને લડું મારે હાથ નથી હથિયાર. ચિત્રલેખાએ નારદ સંભાર્યા માળિયા મોજાર. નારદ કહે મુજને કેમ સંભાર્યો કૌભાંડ કેરી તન, મહારાજ યુદ્ધે ચડે અનિરુદ્ધ દેજો આશીર્વચન. નારદે આશીર્વાદ દીધો સૌભાગ્યવંતી ઓખાબાઈ, ભલો ભલો પુત્ર પ્રદ્યુમનનો ચિરંજીવ અનિરુદ્રભાઈ. ભલો ભલો તું પુત્ર પ્રદ્યુમનનો વીર ઘણો વિકરાળ, અંતરિક્ષ ઊભો હું જાઉં છું આણ સરવનો કાળ. અલ્યા ઘણીવાર તો બેસી રહ્યો ને વાત તનું નહીં કામ, બૈરામાં બાકરીઓ બાંધી તે બોળ્યું બાપનું નામ. અનિરુદ્ધ કહે સાને લડું હથિયાર નથી કંઈ એક, જોદ્ધા ઝાઝા સોર કરે છે ત્યાં સો કરવો વિવેક. નારદ કહે છે ઓખાબાઈને તું આદ્ય જગતની માતા, તારું સામર્થ્ય હોય જેટલું તે આપ સ્વામીને હાથ. ઓખાએ એક ભોંગળ લઈને કાઢી આપી ઘરમાંથી બહાર, સ્વામીના કરમાં આપી તેમાં 1000 મણનો ભાર. વીર વિકાસી ભોંગળ લીધી માળિયામાંથી ધાય, 4 લાખ જોદ્ધા તરવર્યા તે સામા યુદ્ધે જાય. ગેડી ગુપ્તી ફરસી તુંવાર છૂટે ઝાઝા બાણ, માળિયાને ઢાંકી દીધું જેમ આભલિયામાં બાણ. આવતા બાણ એકઠા કરીને પાછા નાખે બાળ, ઊંચેથી આવી પડે છે આને સરવનો કાળ. ભડાક લઈને ભોંગળ મારી અનિરુદ્ધ જેની વાર, તે રણકારા કરતી આવી તેને કર્યો ઘણો સંહાર. અનિરુદ્ધ કેરો માર તે યોદ્ધાથી ન ખમાય, મારી કટક સર્વે કટકા કીધું આપે નાઠા જાય. રહ્યો શા માટે નાસો કાં થાવ રાંક,
હું તમારા કાજ આવ્યો છું, મારો ન કાઢો વાંક. અંગ ધ્રુજે કાંઈ ન સૂઝે, આવ્યા રાયની પાસ. બાનાસુર શું બેસી રહ્યા ને કટક થયું સૌ નાશ. જોધા સહુ નાશ થયા રે, હું ચોરીથી નાઠો સાર. તમને આવ્યો સંભળાવવા, ઘણું કરી પોકાર. નાસ રાજા ભોગડ આવી, પ્રાણ તારો જાય. બાનાસુર પડ્યો ગાભરો, દેવા તે શું કહેવાય. બીજા રાય 6 લાખ મોકલ્યા, જય કરો સંગ્રામ. મારીને બાંધી લાવો, કહું છું એને તો આઠામ. જોધા આવ્યા જોરમાં, તે કરતા મારો માર. 6 લાખ આવી ઊભા રહ્યા, તેના બળ તનો નહીં પાર. કોઈ 1 ને 2 જોજન ઊંચા જે કહેવાય, કોને માથે સિંગડા લોચન ઉદર સમાય. ખડક ખાંડા તુંબુર ફરસી, ઘોડા હાથે નાળ. તોપ કવચ રણભાલા બરછી, મુદગર ને ભીંડી માળ. સાંગ ગેડી ગુપ્તી ગદાને ઝળકતી તલવાર. બાનાસુરના યોદ્ધા તે કરતા મારો માર. કંઈક કચ્ચર ઘાન થયા ને કોઈક કકડાય. કુંભસ્થળ ફાટી ગયા ને પડ્યા તે પૃથ્વીમાંય. અનિરુદ્ધે પછી વિચાર્યું, ગદા પડી છે ધરણ. જોધા આવ્યા જોરમાં, તે કેમ પામશે મરણ. પછી પડતું મૂક્યું પૃથ્વી ઉપર, ગદા લીધી હાથ. કાળચક્રથી પેઠે છે જે સૌ સંહાર્યા સાથ. કોઈ જોધાને ઝીંકી નાખ્યા ઝાલ્યા વળતી કેસ. કોઈને અડબોથ મૂકીને કોઈને પગની ઠેસ. કોઈના મોઢા ભાગી નાખ્યા હાથની લપડાકે. કોઈને મારી ભૂકો કીધા ભોંગળને ભડાકે. એમ હુલ્લડ કર્યું ને ત્રાસ પડ્યો ગુમરાન બહુ થાય. 6 લાખ ચકચૂર કરીને ગયો માળિયામાંય. નાઠા જોધા વેગે ગયા, જ્યાં છે બાણાસુર રાય. નાસ રાજા ભોંગળ આવી, પ્રાણ તારો જાય. ન હોય કંઈ નાનો કુંવર, દિશે છે કોઈ બળ્યો. ઘણી વારનો યુદ્ધ કરે, કોઈનાથી ન જાય કળ્યો. કૌભાંડને તેડાવી પૂછ્યું, હવે શું કરવું કાજ. આટલે છોકરે નીચું જોડાયું, ધીક ધીક મારું રાજ. મતવાલો મહલે માળમાં, જય જોધાએ સભામાં સંભળાવ્યું. કૌભાંડને ચડ્યો કાળ, મતવાલો મહલે માળમાં. જુગ જીત્યું પણ કોઈ નવ દીઠું, સ્વર્ગ મૃત્યુ પાતાળમાં. કહો કૌભાંડ હવે શું કરવું, મારો ભાગ્યો ભાર ભૂપાળમાં. સૌ સૈન્યનું સામર્થ્ય ભાંગ્યું, બહુ બળ દીઠું છે બાળ મારે. 10 લાખનો દાટ જ વાળ્યો, હજી છે વળવાની ચાલમાં. કહો પ્રધાન હવે સી વલે થાશે, બાન પડ્યો ઝંઝાળમાં. રાતમાં જઈને રોકી રાખો, નાસે પ્રાતઃકાળમાં. વિખ્યાને વળગ્યો તે નહીં થાય અળગો, જેમ માખી મધજાળ મારે. બાળકને બકરી સાને ધારો, જનાય સિંહની ફાળમાં. બાળકને જે બાંધી લાવે, તેને વધાવું રતન ભરી થાળથી રે. સિંહપણું વેરાઈ ગયું, થયો સંગ્રામ શિયાળ મારે. કડવું 57મું. કૌભાંડ કહે તું સાંભળ રાજા, કહું એક સાચો મર્મ. એ ભોંગળે 10 લાખ માર્યા, તેને ન રહ્યો તારો ધર્મ. અચરજ એક લાગે છે મુજને, પડી અસંગે વાત. એક ભોગળે 10 લાખ માર્યા, કીધો મહા ઉત્પાત. પૂર્વે મેં તને પીછાવ્યો, અહંકારે થયો તું અંધ. અહંકારે લંકા ગઈ, રામે રે માર્યો 10 કંદ. અહંકાર ચંદ્રમાએ કર્યો તેને રોહિણી સુસંજોગ. 26 નારી પર હરી માટે ભોગવે ક્ષય રોગ. એવા અહંકાર હું અનેક કહું, સાંભળને ભૂપાળ. વાંક કોઈનો કાઢીએ નહીં, પણ ફૂટ્યું તારું કપાળ. અહંકાર તુજ બાપે કર્યો, જેને જીત્યા 10 દિગ્પાળ. વામન રૂપ વિઠ્ઠલે ધરીને બળી ચાંપ્યો પાતાળ. અહંકાર કોઈનો છાજ્યો નહીં, ગર્વ ને કીજે રાય. ગર્વ કોઈનો રહ્યો નહીં, તમે વિચારો મનમાય. પહેલી ધજા ભાંગી પડી, વરસ્યો રુધિરનો વરસાદ. નક્ષત્ર તૂટી પડ્યું ને થવા માંડ્યો ઉત્પાત. હવે તત્પર થઈને સેના સંભાળો, નહીં નાઠાનું કામ. 10 દિશા તું જીતીને આવ્યો, છોકરે બોળ્યું તારું નામ. રાય પહેલા મેં તને પીછવ્યો, પ્રતાપ તારો પ્રત્યક્ષ. આ સમય એ વિલોકતામાં ઉદય પામ્યો અસ્ત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં કહેવાયો તું એક. તરનાવત તુજને કર્યો એ છોકરે વાળ્યો છેક. વચન એવું સાંભળી રાયની ગઈ છે સૂધ ને શાન. સ્થૂળ અંગ દેખી રાજાનું, પછી બોલ્યો પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા, પરાક્રમ મારું પ્રચંડ. સસક ઉપર સિંહ અખંડ છે, તેમ પૃથ્વી કરું સતખંડ. કહો તો એને બાંધી લાવું, એમાં તે કેટલું કામ. સોનિતપુરના સુભટ કેરા, શોક ટાળું હાલ. રડિયાત થયા વચન સાંભળી, આપ્યા સૌ શણગાર. તું મારો વડો બાંધવ, આ તારા સર્વ ભંડાર. જાઓ વીરા તમે વેગે જઈને, કરી આવો શુભ કામ. વધામણી પહેલા મોકલજો, પેલા શત્રુનો ફેડી ઠામ. વચન શીશ ચડાવીને ઉઠ્યો, તેને લીધા હાથ હથિયાર. સૈન્ય સગડી સજ્જ કરી, તેની શોભાની નહીં પાર. મહામોટો ગજગિરિવર સરખો, મદ ગડિત કહેવાય. હીરા માનેક રત્ન જડિત અંબાડી, તેની જ્યોતે રવિ ડંકાય.
સૂર્યવંશી ને સોમવંશી પાખોર્યા કે કાન, મોરડે મોતી જડિત તેને હીરા જડિત પલાન. અનેક અશ્વ દોડ્યા આગળ ગણતા ન આવે પાર, અનેક પાલખી રથ ઊંટની તે સુભટ થયા અસવાર. સિંહણ દ્વીપના હસ્તી મોટા તેને જડ્યા માને કપાર, મેઘાડંબર છત્ર ધરીને મંત્રી થયો અસવાર. નગારાનો ઘોષ વાગે શરણાઈઓના સૂર, સૈન્ય સગડું પરહર્યું જાણે સાગર આવ્યું પૂર. નાળ ગોળા કવચ ભાલા કરતા મારો માર, માળિયા આગળ ઊભો આવી એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવે તો કહું વિનંતી આજ, ચિત્રલેખા દ્વારિકા લઈ જાય તો સાધે સઘળું કાચ. વચન સુનીને જ્વાળા લાગી ચડી અનિરુદ્ધને રીસ, ચરણ કેરા આંગળાથી જ્વાળા લાગી શીશ. યુદ્ધ વિશે સન્મુખ ન રહું તો લાજે મારો વંશ, બાનાસુરની એની પેરે મારું જેમ કૃષ્ણે માર્યો કંસ. એવા મહી જોદ્ધા આવ્યા દેવા લાગ્યા ગાઢ, ક્રોધ ચડ્યો બહુ કામ કુંવરને કીધી ઈચ્છા દેવા ફાળ. ફાળ દઉં અંત લઉં હોકારો તઉ કીધો રે, ઓખાએ અનિરુદ્ધને માળિયામાં ઉચકી દંડવત કીધો રે. કડવું 58મું. ઓખા કહે કંથને એમ ન કીજે, બળિયા શું વળતા બીજે. એ ઘણાને તમો એક જાતે, સૈન્ય મોકલ્યું મારા તાતે. દૈત્યને વાહન તમો પગપાળા, એ કઠન તમો સુંવાળા. એને ટોપ કવચને બખ્તર, તમારે અંગે સોહે પિતાંબર. દૈત્યને સાંગને બહુ ભાલા, પ્રભુ તમે છો ઠાલા માલા. આ તો મસ્તાના છે બહુ બળિયા, તમો સુકોમળ પાતળિયા. પહેલું મસ્તક મારું છેદો, સ્વામી પછી અસુરને ભેદો. તમારી દેહ દેખીને હું તો મોહું, નેત્રે યુદ્ધ કરતા જ કેમ જોઉં. મુવા દૈત્ય કરે હોંકારા, પ્રભુ પ્રાણ કંપે છે મારા. ઈચ્છા અંતરમાં પેઠી, દૈત્ય માળ્યું લીધું વીંટી. ઘણો ક્રોધી વિરોધી છે બાણ, હાંકે ઇન્દ્રનું જાય રે ભાન. જનસ્તંભે તાતની હાંકે, બાને સૈન્ય ચડાવ્યું ચાકે. જેને નામે તે મેરુ હાલે, ચક્રધારી સરખાનું ન ચાલે. જેને નામે તે મેરુ હાલે, ચક્રધારી સરખાનું નવ ચાલે. ક્ષત્રિય સાથ રહે છે બીતો, તમે કઈ પેરે એને જીતો. મંત્રી રહ્યો છે દંત જ કરડી, શું ધાઓ છો મૂછને મળી. કંત કહે ન કરું સંગ્રામ, નાસી પેઠાનો કિયો ઠામ. હવે જીવતા છૂટવું નહીં, સૈન્ય મારીને સામા થઈ. નથી ઉગરવાનો ઉપાય, ત્યારે ભય પામે શું થાય. નાઠે લાંછન લાગે કુળમાં, જેમ શશીની લાંછન મુખમાં. મહુબર વાંજે ને મણિધર ડોલે, ન ડોલે તો અળસિયા તોલે. ધન ગાજે કેસરી દે ફાળ, ન ઉછળે તે જાનવો શિયાળ. ક્ષત્રિય સોડે દેખીને દળ, ન સોડે તો વ્યંઢળ જાન. હાંકે વાઘ ન માંડે કાન, તો જાનવો નિશ્ચય શ્વાન. ઘરમાં જોદ્ધો રહે કો પેસી, યુદ્ધે ચરણ વિનાનો રહે બેસી. એમ કહીને ઓખાને અડગી કીધી, ભળ ગાજ્યો ન ભોંગળ લીધી. અસુર સૈન્યમાં જઈને ચડ્યો, છજેથી કપીની પેઠે પડ્યો. જેમ ચંદ્ર પેસે વાદળમાં, તેમ અનિરુદ્ધ લીધો વીંટી દળમાં. અસુર કહે એ માનવી કશું, બહુ સિંહમાં બગલું પશુ. જો મુગટ મંત્રીને ચરણે ધરે, તો તું મૃત્યુ થકી ઉઘરે. તેવા આવા વાક્ય સાંભળી અનિરુદ્ધ ધાયો હોંકારો કરી, નાખે દૈત્ય ખાંડા મુગદલ, તેમ વિષ્ણુ નાખે ભોગળ. 20 સહસ્ર અસુર સૌ તૂટ્યા એકી વારે, બહુ સર છૂટ્યા તે વારે. આયુધ ધારા રહી છે વરસી, છૂટે પરિદ આયુધને ફરસી. થાય દાનવ ટોળે ટોળા, વરસે ભીંડી માળને ઘોડા. બોલે દંદુભીના ગડગડાટ થાય, ખાંડા તના ખડખડાટ. હાંકે હસ્તીને પાડે ચીચવાટ, રથચક્ર વાજે ગડગડાટ. હય હાથીના ઘણા હણહણાટ, દેખી દોહલો નાથનો ઘાટ. થાય ઓખાને ઉચાટ, દેખે દોહલો નાથનો ઘાટ. પછી દાનવનો વાળ્યો દાટ, અનિરુદ્ધે મુકાવી વાટ. કોઈને ઝીંક્યા જાલી કેસ, કોઈને ઉડાડ્યા પગની ઠેસે. કોઈને હન્યા ભોંગળને ભડાકે, કોઈના મોં ભાગ્યા લપડાકે. કોઈને ભાલા વાગ્યા ભચોભચ, કોઈના નાક વાળ્યા ટચ. કોઈ હથકચરા કોઈ પૂરા, મારી સૈન્ય કર્યું ચકચૂર. તે રણમાં ભયાનક ભાસે, બળ દેખી ઓખા ઉલ્લાસે. મેં તો આવડું નહોતું જાણ્યું, ચિત્રલેખાએ રત્ન જાણ્યું. થાય પરસેવો અનિરુદ્ધ દિલે, પોતાના વસ્ત્રમાં ઓખા ઝીલે. ભળ ગાજ્યોને પડ્યું ભંગાણ, નાઠો કૌભાંડ લઈ પ્રાણ. થઈ બાણાસુરને જાણ, એક પુરુષે વાળ્યો ગાન. અસુરને ચડ્યો બહુ કોપ, સજ્યા કવચ આયુધને ટોપ. વાગી હાકને ચડ્યો બાણ, તે તો થઈ ઓખાને જાણ. જાણ થઈ જે વાત ચડ્યો, કોણ જીતશે સહસ્ત્ર હાથ રે. ઓખા આંખ ભરી રુદન કરતી, સાદ કરતી નાથ રે. કડવું 59મું.
મારા સ્વામી હો ચતુર સુજાન, બાણદળ આવ્યું રે જાદવજી, દિશે સૈન્ય ચારે પાસ, હવે શું થાશે રે જાદવજી. એવા બળિયા સાથે બાથ, નાથ કેમ ભીડો રે જાદવજી, સામો દૈત્ય છે કુપાત્ર, માટે ડરીને હિંડોજી. ઓ દળ આવ્યું બળવંત, દિશે દિશે રાતા રે, એકરડા અસુરના સન્મુખ રખે તમે જાતા રે. ઓ ગજગાવે બળવંત, દંત કેમ સહેશો રે, અસુર અવર્ણ ધાય તણાયા જાશો રે. એવું જાણીને ઓસરીએ ન કરીએ ક્રોધ રે, એકલડાને આશરો સાનો માનો પ્રતિબોધ રે. ધીરા થાઓ ને ધાઓ, વડો તો ફાંસુ રે, મારી ફરકે છે જમણી આંખ, પરસે છે આંસુ રે. મને દિવસ લાગે ઝાંખો ભોગળ હેઠી નાખો રે, હું તો તમને સમજાવું આ વાર, વચન મારું રાખો રે. તમો મુજ દેહલડીના હંસ, મૂકો ને જુદ્ધું રે, પાછા વડોજી લાગુ પાય, માનો મારી બુધ રે. ગેલી દિશે છે ગૃહિણી, તરુણી આસી ટેવ રે, અમો બાણ થકી ઓસરશું તો કરશું સેવ રે. આવ્યો બાનાસુર ભૂપાળ, તેને હું મારું રે, એના છેદુ હાથ હજાર, દળ સંહારું દૈત્યનું રે. અનિરુદ્ધ રણ થકી ઓસરે તો લાજે શ્રી ગોપાળ રે, અંત આપણો આવ્યો હવે, આવે નાઠે આડ રે. નાઠે આવે આડ, નવ કીજીએ આવી વાત રે, કહે પ્રેમાનંદ ઓખાબાઈને, અનિરુદ્ધને કર્યો સાદ રે. કડવું 60મું. ઓખા કરતી કંથને સાદ રે, હઠીલા રાના, ઓસા સારું ઉન્માદ હો હઠીલા રાના. હું તો લાગુ તમારી પાય, હો હઠીલા રાના, આવી બેસો માળિયા માય, હો હઠીલા રાના. હું તો બાળને કરું પ્રણામ, હો હઠીલા રાના, કાલાવાલાનું કામ, હો હઠીલા રાના. એ તો બળિયા સાથે બાત, હો હઠીલા રાના, તે તો જોઈને ભરીએ નાથ, હો હઠીલા રાના. એ તો તરવું છે સાગર નીર, હો હઠીલા રાના, બળે પામીએ ન પેલી તીર, હો હઠીલા રાના. મને થાય છે માઠા સુકન, હો હઠીલા રાના, મારું ફરકે છે જમણું લોચન, હો હઠીલા રાના. મારો મોતીનો તૂટ્યો હાર, હો હઠીલા રાના, ડાબે નેત્ર વહે જળધાર, હો હઠીલા રાના. દિશે ગગને ઝાંખો બાણ, હો હઠીલા રાણા, દિશે નગરી તો ઉજ્જળ રાણ, હો હઠીલા રાણા. રૂવે વાયસ ગાયને શ્વાન, હો હઠીલા રાના, એવા સુકન માઠા થાય, હો હઠીલા રાના. હું તો ધ્રુજતી દેખું ધરણ, હો હઠીલા રાના, એ તો સાગરે શોણિત વરણ, હો હઠીલા રાણા. આવ્યા અગણિત અસવાર, હો હઠીલા રાણા, માહો માહો થાય રે હાહાકાર, હો હઠીલા રાણા. ઓ દુંદુભી વાગ્યો ધાય, હો હઠીલા રાના, એ તો સૈન્ય તમ પર ધાય, હો હઠીલા રાના. ઓ આવ્યું દળ આવ્યું, હો હઠીલા રાના, ઓ ઝળકે ભાલાના ફળ, હો હઠીલા રાના. પાખર બખ્તર પહેર્યો ટોપ, હો હઠીલા રાણા, દૈત્ય ભરાયા દિશે કોપ, હો હઠીલા રાણા. આ વાજે ગુગરમાળ, હો હઠીલા રાણા, અશ્વ દેતા આવે ફાળ, હો હઠીલા રાણા. એ તો સુરવીર મહાકાળ, હવે થાશે કોણ હવાલ. નાથ જુઓ વિચારી મન, જુદ રહેવા દો રાજન, જો લોપો મારી વાત, તમને માત પિતાની આન. આવ્યો બાન તે પ્રલયકાળ, મેઘાડંબર છત્ર વિશાળ, હો હઠીલા રાણા. મેઘાડંબર છત્ર બિરાજે, ઉલટી નગરી બધ્ધ રે, અગણિત અસવાર આવ્યા, તેને વીંટી લીધો અનિરુદ્ધને.